ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું ગુજરાતી ફરસાણ રેસિપી. તો આજે આપણે ગુજરાતીઓનું ફેવરેટ ફરસાણ બનાવીશું, એટલે કે ખમણ ઢોકળા બનાવીશું. તો લગભગ બધા જ ગુજરાતીઓના ઘરે અઠવાડિયામાં 1-2 વખત તો આ રેસિપી બનતી જ હોય છે. તો એકદમ સરળ રીતે આ રેસિપી તમારા સાથે શેર કરીશ અને ખમણ બનાવવામાં આવતી બધી જ પ્રોબ્લેમ્સ આ વિડીયોમાં દૂર કરીશ. સાથે સાથે ખમણ ખાવાથી ગળામાં જો ડૂચો થઈ જતો હોય તો એ બિલકુલ નહીં થાય, અને એક સિક્રેટ લોટ ઉમેરીને આજે આપણે આ ખમણ બનાવીશું. એકદમ જાળીદાર બનશે અને બિલકુલ ખાવામાં ડૂચો નહીં વળે તે રીતે બજાર જેવા જ ખમણ આપણે આજે ઘરે બનાવવાના છીએ. વિડીયો જરા પણ ગમે ને તો લાઇક જરૂરથી કરી દેજો ફ્રેન્ડ્સ. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. ખમણ ઢોકળા, ગુજરાતી ફરસાણ ખમણ ઢોકળા. તો ફ્રેન્ડ્સ, ખમણ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો કે મેં 1 કપ જેટલો બેસન લઈ લીધો છે. તેને મેં ચાળણીની મદદથી છાણી લીધો છે. હવે એ બેસનને આપણે મિક્સીના જારમાં એડ કરી દેવાનું છે અને તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે અડધા કપ જેટલું પાણી લઈ લેવાનું છે. તો 1 કપ બેસનની સામે અડધા કપ અથવા તો પોણા કપ જેટલું પાણી લેવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. 2 ટીસ્પૂન આપણે અહીંયા કે પછી 2 ટેબલ સ્પૂન, વધારે ક્વોન્ટિટી હોય તો ખાંડ વધારે પણ લઈ શકો છો. તો 2 ટેબલ સ્પૂન જેટલી મેં અહીંયા ખાંડ ઉમેરી દીધી છે. એનાથી ઢોકળા અંદરથી સરસ એવા મીઠા બનશે. અને 1/4 ટીસ્પૂન જેટલી હલ્દી એડ કરી દીધી છે અને આ છે લીંબુના ફૂલ. અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો લીંબુના ફૂલ મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલા લીધેલા છે. તમે થોડા ઓછા વધુ કરી શકો છો. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન આપણે અહીંયા તેલ લઈ લઈશું. તો અહીં મેં સિંગનું તેલ વાપર્યું છે. ઢોકળામાં સિંગનું તેલ ખૂબ જ સારું એવું લાગતું હોય છે. હવે આ મિશ્રણને આપણે એકદમ સરસ રીતે વિસ્કરની મદદથી ફેંટી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું, જેનામાં આપણે છાણેલો બેસન લીધો હતો તે. હવે તેને આપણે પીસી લઈશું. જો થોડું ઘણું પાણીની જરૂરત પડે તો તમે ઉપરથી થોડું 2-3 ચમચી જેટલું ઉમેરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે લમ્સ વગરનું આપણું બેટર બનીને બિલકુલ રેડી છે. જો આ રીતે બનાવશો તો ફટાફટ બનશે, અને જો વિસ્કરની મદદથી તમને ફેટવું હોય તો પણ ફેટી શકો છો. એનામાં થોડી વાર લાગે છે એટલે મેં અહીંયા મિક્સીના જારમાં તેને ચર્ન કરી લીધું છે. એટલે ફટાફટ આ બેટર બનીને ઢોકળાનું રેડી થઈ ગયું છે. 15 થી 20 મિનિટમાં આ ઢોકળા તૈયાર કરીને તમે ખાઈ શકો છો. જલ્દી ઇન્સ્ટન્ટ જ બની જાય છે ખમણ ઢોકળા. તો અહીં તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ એવું લમ્સ ફ્રી રેડી થયું છે. તેને મેં 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દીધું હતું. તમારા પાસે જો વધારે વાર હોય તો તેને અડધી કલાક માટે રાખી શકો છો. અને ઇન્સ્ટન્ટ પણ બનાવશો તો પણ આ ઢોકળા બની જશે. એવું નહીં વિચારતા કે બસ 15 થી 20 મિનિટ કીધી છે તો રાખવાના જ. તમે ઇન્સ્ટન્ટ બનાવશો તો પણ આ ઢોકળા બની જશે. હવે આજનો આપણો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે છે કોર્નફ્લોર. તો કોર્નફ્લોર એડ કરવાથી આ ઢોકળામાં ખૂબ જ સારી એવી જારી બનશે. સાથે સાથે નળીમાં ડૂચો થતા હોય ઢોકળા ખાતી વખતે, તો આ લોટ ઉમેરવાથી બિલકુલ ડૂચો નહીં વળે. એક વખત તમે આ રેસિપી ટ્રાય કરશો ત્યારે તમને ખ્યાલ આવશે. અને એમને એમ તમે બેસનના ઢોકળા બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ડૂચો વળે છે, અને આ લોટ નાખીને તમે બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ડૂચો નથી વળતા. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે ખૂબ જ જાળીદાર બને એના માટે મેં અહીં ઈનો સોડા લીધી છે. તમે અહીંયા બેકિંગ સોડા પણ લઈ શકો છો. ખાવાના સોડા ઘરમાં જે આપણે વાપરતા હોય 1 ટીસ્પૂન જેટલો લઈ લેવાનો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે 1 ટીસ્પૂન કે ટેબલ સ્પૂન જેટલો પાણી એડ કરી દેવાનું છે. અને બરોબર રીતે આ બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. ધ્યાન રહે ફ્રેન્ડ્સ કે આપણે તેને આડું અવળું નથી ફેંટવાનું, એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. આવું કરવાથી એનામાં હવા જે છે એ મેન્ટેન રહે છે અંદર, અને આપણે તેને આડું અવળું ફેંટીશું તો એનામાંની બધી જે હવા છે એ નીકળી જશે અને બેટર જે છે એ બેસી જશે. તો એક જ ડાયરેક્શનમાં તેને આપણે ફેંટવાનું છે. એટલે આવી રીતના જો તમે ફેંટશો તો બેટર જે છે એકદમ ફ્લફી થશે. તમે જોઈ શકો છો અહીંયા વિડીયોમાં કે એનામાં જેટલા પણ બબલ્સ છે બધા જ દૂર થઈ રહ્યા છે, અને એકદમ ફ્લફી આપણું ફૂલેલું બેટર ઢોકળાનું બનીને બિલકુલ રેડી છે. તો 5-7 મિનિટ કે 2 થી 3 મિનિટ જરૂરથી ફેંટજો સોડા નાખીને. બહુ વધારે વાર પણ નહીં ફેંટતા, કારણ કે સોડા નાખ્યા બાદ ઢોકળા જલ્દી બેસી જાય. એટલે ફટાફટ આપણે થાળીમાં એડ કરી દેવાના છે. તો અહીં આપણે થાળીમાં તેલ લગાવી લઈશું, જેનાથી જ્યારે આપણે ઢોકળા અનમોલ્ડ કરીએ તો ફટાફટ બાળે નીકળી આવે એના માટે.
તરીએ ચોટે નહીં એટલા માટે તેલ જરૂરથી લગાવજો. થોડું વધારે લગાવી દેશો તો કશો જ વાંધો નથી, એકદમ સરસ રીતે અનમોલ્ડ થઈ જશે. હવે અહીં મેં બેટરને સરસ રીતે ફેંટી લીધું છે અને સાઈડમાં મેં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેનામાં હું ઢોકળા બનાવીશ, ઢોકળાને બાફીશ. તો એનામાં સ્ટેન્ડ મૂકી દીધું છે અને ઉપરથી થાળી ઢાંકી મૂકી હતી, એટલે વરાળ એમને એમ બધી રહે. એટલા માટે આપણા ઢોકળા જે છે ફટાફટ કૂક થઈ જાય, એટલા માટે મેં ઉપર તેને ઢાંકી મૂક્યું હતું. હવે આપણે તેલ લગાડેલી થાળી મૂકી દેવાની છે, એનામાં બધું જ બેટર જે છે રેડી દેવાનું છે. અને એક થાળી આપણે અહીં ઉપર ઢાંકી મૂકશું અને બીજી થાળી આપણે ઉપરથી ઊંધી કરી દઈશું. એક થાળી વચ્ચે ઢાંકવાથી જે ઢોકળામાં પાણી ઉતરતું હોય એ થાળીમાં પડશે, એટલે ઢોકળા ઉપરથી ભીના થઈ જતા હોય ને એ બિલકુલ નહીં થાય. જો તમે અહીંયા જોઈ શકો છો વિડીયોમાં કે પાણી જે છે એ ડીશ ઉપર રહી ગયું છે, એટલે ઢોકળા અંદરથી ક્યારે ચીકણા થઈ જતા હોય, પાણી અંદર રેડાઈ જતું હોય, તો આવી રીતના ટ્રાય જરૂરથી કરજો, બિલકુલ પાણી અંદર નહીં જાય. અહીં તમે જોઈ શકો છો કે ડીશમાં થોડા એવા ઢોકળા ચીપકી ગયા હતા, એટલા માટે ઉપરથી આવા થઈ ગયા છે. પણ અહીં તમે જોઈ શકો છો કે જાળી એવી ને એવી મેન્ટેન છે. અને આ ઢોકળાને મેં 20 મિનિટ સુધી કૂક કર્યા હતા, વચ્ચે આપણે બિલકુલ ખોલવાનું નથી, તો એ વાતનું જરૂરથી ધ્યાન રાખજો. જો ખોલી નાખશો તો ઢોકળા બેસી જશે અને તેની વરાળ બધી જ બહાર નીકળી જશે, એટલે ઢોકળા તમારા બિલકુલ જાળીદાર નહીં થાય, સારા નહીં બને, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે ઢોકળા માટે એક વઘાર કરીશું. તો કડાઈમાં તેલ લઈ લીધું છે અને તેનામાં 1 ટેબલ સ્પૂન રાઈ અને જીરું એડ કરી દીધું છે. રાઈ અને જીરું જેવું જ તતડે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, લીમડાના પાન એડ કરી દેવાના છે. અને ત્યારબાદ તીખું લીલું મરચું કે પછી મોડું મરચું જે પણ તમે ખાતા હો એ એડ કરી દેવાનું છે. ઉપરથી આપણે અડધા ગ્લાસ જેટલો પાણી એડ કરી દઈશું. તો અહીં આપણે ઢોકળા ઉપર રેડવાનો વઘાર કરી રહ્યા છીએ. તો ખૂબ જ સહેલું વઘાર છે, આ રીતે કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને આમને આમ પણ તમે ખાઈ શકો છો ઢોકળાને, ખૂબ જ સારા એવા લાગશે, કારણ કે આપણે તેનામાં લીંબુના ફૂલ ઉમેર્યા હતા, એટલે થોડા ખટાશવાળા ઢોકળા થયા છે. તો એમને એમ પણ તમે તેને ખાઈ શકો છો. પણ ખમણ ઢોકળા આવી રીતના જ સર્વ થાય છે, તો તેના માટે મેં અહીં બનાવી લીધું છે ઉપર રેડવાનું પાણી, અને 2 ટેબલ સ્પૂન જેટલી મેં તેનામાં ખાંડ એડ કરી દીધી છે. હવે આપણે આ પાણીને બરોબર રીતે ઉકાળી લેવાનું છે, એટલે ખાંડ બધી જ મેલ્ટ થઈ જશે. અને ઓછું નથી કરવાનું આ પાણીને, જેટલું છે એટલું જ રાખવાનું છે. અને થોડું ચીપચીપું હોય એવું આપણે આ પાણીને રેડી કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડું ચીપચીપું લાગે છે, એટલે હું ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. અથવા જો તમને એવી રીતના ખબર ન પડતી હોય તો થોડા ઘણા બબલ્સ થાય એટલે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે. અને આ વઘારને આપણે રેડીશું ઢોકળા ઉપર. તો ઢોકળાની થાળી ઉતાર્યા બાદ આપણે તેને અનમોલ્ડ કરી લઈશું અને તેના આપણે કટ લગાવી લઈશું. તો તમારા મનપસંદ તમે અહીં કટ લગાવી શકો છો. અને અહીં તમે જોઈ શકો છો કે કેટલા જાળીદાર આપણા ઢોકળા બનીને રેડી છે. હું તેને ક્યાંયથી પણ દબાવી રહી છું તો ફરી પાછા એ પોતાના શેપમાં આવી જાય છે, નથી ક્યાંથી તૂટતા. અને જાળી તમે વિડીયોમાં જોઈ શકો છો કે આખા ઢોકળામાં ઉપર નીચે જાળી આવી ગઈ છે. તો એકદમ પરફેક્ટ રેસીપી છે. જો તમે આ માપથી બનાવીને ટ્રાય કરશો તો ખૂબ જ સરસ પરફેક્ટ એવા તમારા ખમણ બનશે. અને જો તમારી ક્વોન્ટિટી વધારે હોય તો જે પણ માપ મેં અહીં વાપર્યા છે એના તમને ડબલ કરી દેવાના છે. તો તમારી જે ખમણની રેસીપી છે એ બિલકુલ ખરાબ નહીં થાય. અને અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે હું મુઠ્ઠી વાળી રહી છું તો પણ ઢોકળા પોતાના શેપમાં પાછા આવી જાય છે. તો ખૂબ જ સરસ એવા જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. તો હવે આ ઢોકળા ઉપર આપણે વઘાર રેડીશું. તો જે વઘારને આપણે ઠંડુ થવા માટે મૂક્યું હતું એ વઘાર આપણે ઢોકળા ઉપર રેડી દેવાનું છે. તો અહીં ઢોકળાને ઠંડા કરી લેવાના છે અને વઘારને પણ ઠંડુ કરી લેવાનું છે, પછી જ ઢોકળા ઉપર રેડવાનું છે. ધ્યાન રાખજો કે ગરમ વઘાર નથી રેડવાનું અને ગરમ ઢોકળા પણ ન હોવા જોઈએ, નોર્મલી તેને ઠંડા જ કરી લેવાના છે. તો અહીં મેં બધો જ વઘાર ઢોકળા ઉપર રેડી દીધો છે. અને હવે આપણે થાળીને ઉચકીને તેને બરોબર રીતે મિક્સ કરી લઈશું, એટલે વઘાર જે છે બધા જ ઢોકળામાં લાગી જાય. અને ઢોકળા ઉપરથી તો જાળીદાર છે, એકદમ સરસ એવા સોફ્ટ છે, અંદરથી પણ એકદમ રૂ જેવા પોચા થઈ જશે અને એકદમ જ્યુસી થઈ જશે જો બધા જ ઢોકળામાં વઘાર લાગી જશે. તો એક ઢોકળો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે આપણે વઘાર રેડ્યા પછી પણ ખૂબ જ સરસ એવો જ્યુસી આ ઢોકળો બનીને રેડી છે, ક્યાંયથી પણ તૂટ્યો નથી. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ખમણ ઢોકળા.
કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વિડીયોમાં મારી ક્યાંય પણ તમને મહેનત દેખાણી હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ નવા વિડીયોઝ માટે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.